નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 4 જૂન 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। ગુજરાતમાં શું ફરી શક્તિશાળી તોકતે વાવાઝોડા જેવો છે ખતરો? ચક્રવાત સર્જાશે તો કેટલાક વિસ્તારોનું આવી બનશે। ગુજરાતમાં ફરી એકવાર ચક્રવાત આવી રહ્યું છે, જેમાં વીજળીના ચમકારા સાથે ફરીથી વરસાદ આવશે। આ કારણે લોકોને ગરમીમાંથી મુક્તિ મળશે। અરબી સમુદ્રમાં 6 થી 9 જૂનમાં ચક્રવાત ત્રાટકવાની સંભાવના છે, ત્યારે ગુજરાતભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। આજથી 5 દિવસ 50 કિમીની ગતિએ પવન ફૂંકાઈ શકે છે। ફરી એકવાર ગુજરાતની ધરતી પર આકાશથી તોળાઈ રહ્યું છે મોટું સંકટ। ઉનાળા અને ચોમાસાની સિઝનની સત્તા કુકડી વચ્ચે ગુજરાતના માથે આવીને ઊભું છે વાવાઝોડાનું જોખમ। અરબી સમુદ્રમાં તો વાવાઝોડું સક્રિય થવાનું છે, પરંતુ બંગાળની ખાડીમાં પણ વધુ એક વાવાઝોડું સક્રિય થવાનું અનુમાન છે। બંગાળની ખાડી કે અરબી સમુદ્રમાં કોઈપણ સિસ્ટમ સક્રિય થાય તો તેની ગુજરાતના વાતાવરણ ઉપર અસર જોવા મળતી હોય છે। અરબ સાગરનું તાપમાન ઓછું હોવાને કારણે વાવાઝોડું સક્રિય થશે। વાવાઝોડું મજબૂત બનવાની શક્યતા રહેશે। આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી 15 દિવસ બાદ ગુજરાતમાં ચોમાસું બેસી શકે છે। 15 થી 17 જૂને દક્ષિણ ગુજરાતમાં ચોમાસું બેસે તેવા એંધાણ છે। 22 થી 25 જૂને અન્ય વિસ્તારોમાં ચોમાસું બેસે તેવી શક્યતા છે। પિયતની સુવિધા હોય તો તેઓ વાવણી કરી શકે છે। 5મી જૂને સૌરાષ્ટ્ર અને કચ્છમાં 50 કિમીની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે। 6 જૂને બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં વરસાદની શક્યતા છે। હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ આવી રહેલા વાવાઝોડાના સંકટ વિશે જણાવ્યું કે આગામી 5 દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે। કેટલાક સ્થળો પર લોકલ કનેક્ટિવ એક્ટિવિટીની સંભાવના છે, તો અમદાવાદમાં આજે સાંજે વરસાદની સંભાવના છે। ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની શક્યતા છે। આવામાં ગુજરાતમાં વાવાઝોડું આવે તેવી સંભાવનાઓ બની છે। હાલ ભર ઉનાળે જે પ્રકારે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે એ એક ગંભીર બાબત છે। ગુજરાતના માટે મસમોટા વાવાઝોડાનું જોખમ તોળાઈ રહ્યું છે, જે અરબી સમુદ્રમાં થતી હલચલને કારણે છે। બંગાળની ખાડીમાં પણ વધુ એક વાવાઝોડું સક્રિય થવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે। હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ જણાવે છે કે થોડા જ ટાઈમમાં અરબી સમુદ્રમાં ભયંકર વાવાઝોડું સક્રિય થશે। બીજી તરફ બંગાળના ઉપસાગરમાં પણ વાવાઝોડું સક્રિય થવાનું અનુમાન છે। આ બંને વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર જોવા મળશે। વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંધ થઈ જશે। આગાહીકાર અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ અરબી સમુદ્રમાં 3 થી 7 જૂન વચ્ચે વાવાઝોડું સક્રિય થઈ શકે છે। એટલું જ નહીં, બંગાળની ખાડીમાં 7 થી 10 જૂન આસપાસ વાવાઝોડું સક્રિય થવાના એંધાણ છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।